જો આ આને હું છે, હું એક તમને પોઈન્ટ ટુ પોઈન્ટ આખા પોઈન્ટ પર ચાલું છું. સી, હવે તમે અહીં આવ્યા એટલે શું છે, આપણે ડિસિઝન લઈ શકીશું, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ આયા ક્યાં? ઈશાનમાં આયા, રાઈટ? ઈશાન આયા એટલે ઈશાનનો ભાગ નીચે, સમજ પડી? અને પેલો ભાગ ઊંચો હોવો જોઈએ. એટલે હંમેશા જે કાર પાર્કિંગ પાછળ આવ્યું છે, કાર પાર્કિંગ ઊંચું થઈ ગયું એટલે વાસ્તુ અહીં આગળ આવ્યો. તો હવે તમે આ જગ્યાએ આવીને ઊભા છો, રાઈટ? હવે આ મોટલ એ આ મોટલનો એરિયા આવ્યો. તમે જો અહીં કેટલું સિસ્ટમેટિક. એટલે મયુરભાઈ, એક વસ્તુ ફિક્સ થઈ ગઈ કે આ તમે આ રોડ આવ્યો, નોર્થની અંદર રસ્તો જતો હોય એ મધ્યમ કહેવાય. હવે પાછળ રસ્તો જાય છે, પણ પાછળ તમારો ક્લોઝ છે, પણ ક્લોઝ એક બીજો રસ્તો જાય છે, એટલે બે બાજુ પેરેલલ જાય છે, એટલે મીડિયમ થઈ ગયું. એ આ બાજુ પણ રસ્તો આવ્યો, આ બાજુ રસ્તો આવ્યો, એટલે વી આર ઇન બિટવીન. તો અહીં આગળ ઈશાનમાં અહીં આગળ પાણી જોઈએ. એટલે અહીં તમે કોઈ ફુવારો મૂકો, પાણીનો ફુવારો મૂકો, લખો નાનો અમથો, તમે પોન્ડ જેવું બનાવો, સ્મોલ પોન્ડ. સી, આ સ્મોલ પોન્ડ આ જગ્યાએ આવ્યો, પાણી આવ્યું, એટલે ઓટોમેટિકલી જે કસ્ટમર છે એને આ ખેંચે છે નીચેની જગાને લીધે. એટલે મોટલમાં રૂમો ભરાતી ના હોય એ ભરાવા માંડે છે. હવે તમને ખ્યાલ આવ્યો? પાણી છે જ આપણે, રાઈટ? બસ અરે સિમ્પલ, આપણે દેશી ઇન્ડિયન મેથડથી જોવા જાવ તો અહીં આગળ ચકલા પાણી પીવાનું મૂકી દો, કેનેપી નથી એટલે તમે ઓફિસમાં સીધો માણસ આવે છે, દેટ ઇઝ ફાઇન, પણ એને બેલેન્સ કરવા માટે ત્રણ દરવાજા જોઈએ. એકલો નોર્થનો દરવાજો ના ચાલે, એટલે મેં તમને પાછલી સાઈડ બતાવ્યા ને, એક દરવાજો વી હેવ ટુ ક્રિએટ. હવે આમાં ક્રિએટ ના કરી શકીએ તો એક પેલી ઓરડી જેવું મેં તમને આઈડિયા આપ્યો આવે. હવે તમે અહીંથી જોઈ શકો છો, જુઓ આ બિલકુલ તમારું ક્લિયર કટ, આ વીથી આવી. એટલે હવે શું છે, તરત આ મારી સામે નકશો રહેશે, લેટ એની ટાઈમ આઈ કેન ગાઈડ યુ. હવે તમારી જુઓ આ બાજુ આવી ગયા, હવે આ બાજુ પુલ આવે છે, હવે આપણે પુલ બાજુ જઈએ, રાઈટ? હવે એક બહુ મસ્ત, સમજી લો, પુલ ગેટ બે છે, કઈથી જવાય ને એક પાછળ. હા, હવે એ જે પુલ છે એ બરાબર જે પુલ જે છે